ચાર યુનિવર્સિટીના કેમ્પસમાં વકીલ પર હુમલાની ઘટના બની. યુનિવર્સિટીમાં થોડા સમય અગાઉ પુસ્તક કૌભાંડ થયું હતું, જે મુદ્દે વકીલ આરોપી પક્ષના વકીલ તરીકે હાજરી આપવા ગયા હતા. આ સમય યુનિવર્સિટીના સેનેટ સભ્ય અને અન્ય ઇસમોએ તેના પર હુમલો કર્યો હતો. હાલ તો વકીલ પંકજ વેલાણીને સારવાર અર્થે ધારપુર હોસ્પિટલ ખસેડાયા છે અને સમગ્ર મામલે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. યુનિવર્સિટીના સેનેટ સભ્ય શૈલેષ પટેલ અને અન્યો દ્વારા હુમલો કરવામાં આવ્યો છે. પાટણની ઘટના છે. પાટણના હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીના વકીલ પર હુમલો કરવામાં આવ્યો. યુનિવર્સિટી કેમ્પસના વકીલ પર હુમલો કરવામાં આવ્યો છે. વકીલ પંકજ વેલાણી પર હુમલો કરવામાં આવ્યો. પુસ્તક કૌભાંડ મામલે હાજરી આપવા ગયા હતા અને તે દરમિયાન આ હુમલો કરવામાં આવ્યો છે. ઓનલાઈન પર ઉપસ્થિત છે અમારા સંવાદદાતા હર્ષદ પંચોલી. હર્ષદ જણાવશો શું વિગત છે અંગે? ભૂમિ જણાવું કે આજ રોજ પાટણ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં પાટણના જે એડવોકેટ હતા તેઓ એક મેટરમાં એક હિયરિંગ માટે ગયા હતા. તે એક કમિટી હતી જેને લઈને તે હાજરી આપવા ગયા હતા, પરંતુ ત્યાં સેનેટ સભ્ય શૈલેષ પટેલ નામના વ્યક્તિએ આ જે એડવોકેટ છે તેઓને તેઓ ઉપર દંડા વચ્ચે હુમલો કર્યો હતો, તેઓને ઘાયલ કર્યા હતા. ત્યારબાદ એડવોકેટે 108 ને જાણ કરી હતી, પોલીસને જાણ કરી હતી, કંટ્રોલ રૂમને જાણ કરી હતી. ત્યારબાદ ધારપુર હોસ્પિટલ ખાતે તેમને ખસેડવામાં આવ્યા હતા. તેઓનો આક્ષેપ છે કે શૈલેષ પટેલ જે છે તે માથાપાલી છે અને મારા પર હુમલો કરી મારી સોનાની ચેન તેમજ 50,000 ની લૂંટ કરી છે. તેઓ ન્યાય માટે અત્યારે હાલ મીડિયા સમક્ષ હાજરી કરી રહ્યા છે, પરંતુ જે વાત છે કે આ જે હુમલો છે તે સુનિયોજિત આયોજિત કાવતરા પૂર્વે કરવામાં આવ્યો હોય તેવું હાલ આજે વેલાણ જે ડોક્ટર એડવોકેટ છે તેવું જણાવવું છે. પરંતુ જે રીતે જે હુમલો થયો છે તેને લઈને પાટણમાં અત્યારે હાલ ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. કારણ કે જે યુનિવર્સિટીમાં જે પુસ્તક કૌભાંડ હતું, પુસ્તક કૌભાંડમાં જે નામ આવ્યું હતું આદેશપાલનું, આદેશપાલના આ એડવોકેટ હતા અને તેઓના કેસ આ પંકજ વેલાણી નામના એડવોકેટ ચલાવી રહ્યા હતા અને તેઓને લઈને અદાલતમાં હુમલો કર્યો હોય તેવું અત્યારે હાલ જે પંકજ વેલાણી નામના એડવોકેટ જણાવી રહ્યા છે. જી ભૂમિ આભાર હર્ષદ માહિતી આપવા માટે.